हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं कारेलानुं शाक, जेमां कारेलाने तमारे बाफवानी अथवा तो मीठामां राखवानी जरूर नथी, एमनेम ज बनावीशुं अने छतां पण कारेलानुं शाक खूब ज सरस बने छे। तो चलो रेसिपी शरू करीए। अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। तो कारेलानुं शाक बनाववा माटे मैं अहीं 4 एकदम कूणा एवा कारेला लीधा छे, जे जाડા અને મોટા આવે એ ન લેવા। હવે આપણે આની છાલ ઉતારી લેશું અને એને પાણીથી સાફ કરી લેશું। હવે આપણે કારેલાને આવી રીતે વચ્ચેથી સુધારી લેવાના છે। કૂણા કારેલા હોય એમાં બીનો ભાગ ઓછો હોય છે। હવે આપણે એને આવી રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે। તો હું તમને આવી રીતે બતાવી દઉં। આ જ રીતથી આપણે બધા જ કારેલા છે સુધારી લેવાના છે। હવે મારી પાસે કારેલા સુધારીને તૈયાર થઈ ગયા છે। આપણે એનું શાક બનાવીએ। जनरली આપણે આને મીઠાવાળા કરતા હોય છે, પણ આજે આપણે આમનમ જ શાક બનાવીશું। તો અહીં એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, જેમાં આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। અને ત્યારબાદ તેલ ગરમ થાય એટલે આપણે 1/2 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની છે। રાઈ કકડે એટલે 1/2 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/2 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। અને ત્યારબાદ જે આપણે કારેલા સુધારીને તૈયાર કર્યા છે એને ઉમેરી દેવાના છે। અહીં ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની અને ત્યારબાદ એને ચલાવતા જઈને લગભગ 5 થી 6 મિનિટ જેવું એને પકવવાનું છે। અહીં પાણીનો ઉપયોગ અત્યારે બિલકુલ ન કરવો। तो मीडियम गैसनी फ्लेम पर आपणे 5 થી 6 मिनिट माटे सोते करवाना छे, ज्यां सुधी कारेला छे આવી રીતે चढ़े त्यां सुधीमां आपणे कारेलाना शाकमां नाखवानो मसालो बनावीए। तो एनी माटे एक बाउलमां आपणे 1/4 कप जेटली झीणी समारेली कोथमीर एड करीशुं। त्यारबाद 2 टीस्पून जेटलो धाणा जीरुं पाउडर, त्यारबाद 1 टीस्पून जेटલું મીઠું। અહીં મીઠાનું પ્રમાણ છે તમારી રીતે વધતા ઓછું કરી શકો। ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી લસણની સૂકી ચટણી અને 1 મોટી ચમચી જેટલો ગોળ, ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ અને સૌથી છેલ્લે 1 લીંબુનો રસ। અહીં લીંબુ અને ગોળનું પ્રમાણ છે થોડું આગળ પડતું રાખવું। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું। તો આપણો આ કારેલામાં નાખવાનો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આપણે એને સાઈડમાં રાખી દેશું અને જે કારેલા આપણે ચડવા રાખ્યા હતા એને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં કારેલાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે। તો કારેલા છે હાફ કૂક થઈ ગયા છે। હવે આપણે પાણી એડ કરીશું। તો લગભગ 1/3 કપ જેટલું પાણી ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। પાણી હંમેશા કારેલાને 5 થી 6 મિનિટ માટે સોતે કરીને ત્યારબાદ જ એડ કરવું। અને હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, જેનાથી કારેલા છે થોડા ઘણા પણ કાચા હોય તરત જ ચડી જશે। હવે મિક્સ કર્યા બાદ આ પાણી બળે ત્યાં સુધી કારેલાને કૂક કરવાના છે। તો એકદમ તેલ છૂટું પડી જવું જોઈએ એ વસ્તુ ખાસ યાદ રાખવાની। તો લગભગ 5 થી 7 મિનિટ જેવો સમય લાગ્યો છે મીડિયમ ગેસની ફ્લેમ પર। તો તમે જોઈ શકો છો ચમચાની મદદથી કારેલા છે તરત જ તૂટી જાય છે। તો કારેલા એકદમ સોફ્ટ થઈ ગયા છે। અને કારેલા હંમેશા આવી રીતે ખુલ્લી કડાઈમાં જ પકવવાના, બંધ કરીને ક્યારેય ન પકવવા। હવે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે એ એડ કરી દેશું અને મિક્સ કરી લેશું। તો અહીં આપણે કારેલાને બાફ્યા પણ નથી અને મીઠામાં પણ રાખ્યા નથી, છતાં પણ આ શાક છે એકદમ ટેસ્ટી બને છે। અને આ કારેલાનું શાક છે આવી રીતે પહેલાં સોતે કરીને બનાવવાનું હોવાથી આપણે અહીં કારેલા સુધારતી વખતે એને એકદમ પાતળા પાતળા સુધારવા એ વસ્તુ ખાસ યાદ રાખવી। તો તમે જોઈ શકો છો મસાલો છે સરસ રીતે મિક્સ થઈ ગયો છે। તો હવે સૌથી છેલ્લે આપણે તેલ છૂટું પડે એટલે ઉમેરીશું આમાં 1 ટીસ્પૂન જેટલો વરિયાળી પાવડર। વરિયાળી પાવડર આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે અને એને મિક્સ કરી લેશું। તો મિક્સ થઈને આપણું આ શાક તૈયાર છે। છેલ્લે આપણે ચમચાની મદદથી તોડીને બતાવી દઉં તો એકદમ કારેલા સોફ્ટ થઈ ગયા છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને રોટલી સાથે સર્વ કરીશું। આ શાકને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।